आजना कार्यक्रम में मंच पर उपस्थित गुजरात राज्य आरोग्य मंत्री भाई ऋषिकेश भाई, मेहसाणा लोकसभा क्षेत्र लोकप्रिय सांसद श्रीमती शारदाबेन पटेल, आज एनएसजी डीजी पण अहीं उपस्थित छे। बधाज लोकोने मारी विनंती छे, ताली पाड़ी गणपति जी नुं स्वागत करो। एनएसजी के डीजी श्रीमान गणपति जी, गांधीनगर जिला पंचायतना अध्यक्ष दिलीप भाई, गांधीनगर भारतीय जनता पार्टी ना अध्यक्ष अनिल भाई, धारासभ्यश्रीओ अल्पेशजी, बकाजी, जेएस पटेल, बलराजजी, हर्षद भाई, मणसानाज अने पूर्व धारासभ्य श्री अमित चौधरी, श्री डीडी पटेल, श्री मधुभाई पटेल, जिल्ला अने तालुकाना होद्देदारो, आ सभागार में बैठेला मणसाना सौ सुग्न नगरजनों अने विशेष करीने सभागारनी बार असुविधा वच्चे पण बैठेली माताओं, बहनों, भाइयों ने बहनों, तमे सौ ने मारा नमस्कार। कोई लांबी बहु वात करवी नथी, आजे आ सभागारनी अंदर उद्घाटन थयुं त्यारे मने लागतुं हतुं के आनुं मेंटेनन्स थशे के नहीं थाय, मारा मन में एक नानकडो प्रश्न हतो। परंतु जेएस पटेल ने अने नगरपालिका वाळाओने हुं अभिनंदन आपवा मांगु छुं के सभागार ने एवो राखी खूब सुंदर रीते मेंटेन कर्यो छे। मित्रों, 15मी ऑगस्टे देशनो स्वतंत्रता दिवस छे अने 15मी ऑगस्ट 2023 आपणो आजादीनो अमृत महोत्सव पूरो थशे। आजादी ना अमृत महोत्सव ना वर्ष में देश ना वडाप्रधान नरेन्द्र भाई अने गुजराती माटे तो गौरव नी बात के आपड़ा ज नरेन्द्र भाई समग्र देश नी अंदर 1857 थी 1947 सुधीना 90 वर्ष ना आजादी ना आंदोलन में जे जे लोकोए पोताना जीवननु बलिदान आप्युं, जे जे लोकोए स्वतंत्रता संग्राम कर्यो, जेमने पोताना जीवननु सर्वोच्च बलिदान जान पण आपी दीधी, ए सौने नाना नाना भूलकाओथी लई, युवानोथी लई, किशोरोथी लई अने दरेक नागरिकना मनमां एना माटे सन्मान अने श्रद्धांजलिनी भावना उभू करवानुं काम नरेन्द्र। મને યાદ છે, હું માણસાની નજીક સમોમાં 1857માં આપણા જ આસપાસના પંથકના શહીદ વીરોને એમનું સ્મારકનું ભૂમિપૂજન કરવા આવ્યો હતો। આખા ગામમાં 90% લોકોને ખબર નહોતી કે 1857માં આ ગામમાં 5 જણા શહીદ થયા હતા અને અંગ્રેજોને કાઢવાનો પ્રયાસ। આવી દેશભરમાં અનેક જગ્યાઓ જે વિસ્મૃત થઈને પડી હતી, અનેક એવા શહીદો જે વિસ્મૃત થઈને પડ્યા હતા એને ફરીવાર એની ચિરંજીવી સ્મૃતિ કરવાનું કામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ કર્યું છે। અને એનાથી નરેન્દ્રભાઈએ યુવાનોમાં, કિશોરોમાં, બાળકોમાં દેશભક્તિની એક જોશ જગાડવાનું કામ 70 વર્ષના ખુદીરામ બોઝથી લઈ 85 વર્ષના વીર કુંવરસિંહ સુધી ઉંમરના કોઈ બાદ વગર સૌ લોકોએ આ દેશ માટે શહીદી વોરી અને એના પરિણામ સ્વરૂપે આજે આ દેશ દુનિયાની સૌથી મોટી લોકતંત્ર તરીકે દુનિયાભરમાં ગૌરવની સાથે 75 વર્ષ પછી ઉભો છે।
नरेंद्र भाई बीजू आह्वान करू क्या देशभक्ति नो जुवार अपना मन में उभो करो देशभक्ति ने पुनः प्रज्वलित करी पछी शू आजादी ना अमृत महोत्सव ना वर्ष नी पूर्णाहुति नी साथे ज आजादी ना अमृत काल नी शुरुआत थाई छे 15 ऑगस्ट 2023 से आजादी ना 75 वर्ष पूरा थता नी साथे ज अमृत काल नी शुरुआत थशे 15 ऑगस्ट 2023 थी 15 ऑगस्ट 2047 सुधीना 25 वर्ष भारत ने महान बनावानी प्रक्रिया ना 25 वर्ष घना बदा लोको युवानो पण छे परंतु मोटा भागना लोको कदाच 15 ऑगस्ट 2047 ना दिवसे नहीं होय आपणे हईए ना हईए भारत माता अजर अमर छे आ देश युगो युगो थी हजारों वर्ष थी दुनिया नु मार्गदर्शन करतो आवे छे एक एवा भारत नु निर्माण जे दरेक क्षेत्र नी अंदर दुनिया मा एक नंबर अंतरिक्ष नी वात होय तो भारत सर्वप्रथम होय शिक्षण नी वात होय भारत सर्वप्रथम होय अने सुरक्षा नी वात होय तो पण भारत सर्वप्रथम होय अर्थतंत्र भारत नु वर्षो सुधी कांग्रेसियाओना राजमा 15 नंबर थी 11 नंबर नी वच्चे झोला खातु तु नरेंद्र भाई ने एक झाटके एने 5 नंबरे पहुंचा आह्वान कर्यु छे 2027 पहेला देश नी त्रीजा नंबर नी इकोनॉमी तीजा नंबर नु अर्थतंत्र भारत ने बनावानुं आपणा माथी घणा बधा लोकोए आजादी नु आंदोलन नथी जोयुं आपणने देश माटे मरवानो मौको नथी मळ्यो घणा लोकोना मोढे सांभळ्युं छे अमे होत तो शहीद थई जाय भाई कोईए शहीद नथी थवुं देश माटे जेमने जान आपवानो तेने आपी दीधो परंतु देश माटे जीवता आपणने कोई ना रोकी शके आपणे एवा 5 बाळको उभा करी शकीए अने शरूआत आपणे घरथी करवी जोईए કે જેના મનમાં દેશભક્તિ અક્ષુણ હોય એના પૂરા જીવન એનું પૂરું જીવન દેશ પ્રત્યે બાળક સમર્પિત હોય આપણે એવા 5 બાળકો ઉભા કરી શકીએ જે આપણી ભાષા આપણું સાહિત્ય આપણી સંસ્કૃતિ આપણું ગામ આપણો પ્રદેશ અને આપણા દેશ માટે જીવવા આજ જે એસે બરોબર કહ્યું કે આખું ગામ ઉમટ્યું હતું હું દરેક અનેક જગ્યાએ ઉભો રહ્યો નાની નાની દીકરીઓ જોડે હાથ પણ મિલાવ્યો દીકરી 3જા ધોરણની હોય 7મા ધોરણની હોય કે 9મા ધોરણની મેં પૂછ્યું લગભગ 12 દીકરીઓને દીકરાઓને પૂછ્યું કે અંગ્રેજી મીડિયમમાં ભણો છો કે ગુજરાતીમાં 12માંથી 10એ કહ્યું કે અંગ્રેજી મીડિયમમાં ભણો છો મિત્રો હું અંગ્રેજીનો વિરોધી નથી પણ ગુજરાતીને જીવતી રાખવાની જવાબદારી આપણી છે બાળક જો ગુજરાતી નહીં શીખે તો ગુજરાતને નહીં ઓળખે ગુજરાતને નહીં ઓળખે તો દેશને નહીં ઓળખે અને દેશને નહીં ઓળખે તો એ દેશનું ભલું ક્યારેય નહીં કરી શકે 15,000 વર્ષથી જૂની આપણી સંસ્કૃતિ આપણો ઇતિહાસ આપણી સંસ્કૃતિની ઊંચાઈ એનો પરિચય આપણે આપણા બાળકોને યુવાનોને ના કરાવીએ તો સંસ્કૃતિની વિલુપ્તિ માટેની જવાબદારી કેવળ ને કેવળ આપણી જ હોય બીજા કોઈની ના હોય મારો સૌને આગ્રહ છે કે આઝાદીના અમૃત મહોત્સવમાં એક સંકલ્પ લઈએ કે આવનારી પેઢીને આપણે આપણા દેશ પ્રત્યે અક્ષુણ દેશભક્તિ આપણી ભાષા પ્રત્યે ગૌરવ આપણી સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ અને દેશને મહાન બનાવવા માટેનું જીવન લક્ષ્ય લઈને આપણા બાળકો નીકળે તો 25 વર્ષની અંદર ભારતને દુનિયામાં નંબર 1 બનતા કોઈ જ ના રોકી શકે અને એ દિવસની શરૂઆત આ 15 ઓગસ્ટ 2023 થવાની છે આજે અહીંયા એક શિલાપટ મૂક્યો છે
એ શિલાપટ પર નરેન્દ્ર મોદીજીનું એક ઉદ્ગાર છે કે મારા જીવનની ક્ષણ ક્ષણ અને મારા શરીરની કણ કણ આ દેશના ભલા માટે ખર્ચવાનો હું સંકલ્પ કરું છું. મેં હમણાં જ ઉદઘાટન કર્યું. મારી વિનંતી છે, જતી વખતે બધા એ શિલાપટ જોઈને જજો. આ સંકલ્પ દેશની અંદર 130 કરોડ નાગરિકો લે, એક એક નાનો નાનો સંકલ્પ જીવનનો પણ લઈએ સાથમાં કે મારા જીવનમાં હું થારીમાં એઠું નહીં છોડું, બહાર નીકળતા પહેલા હું લાઇટની સ્વિચ બંધ કરીને નીકળીશ, હું ક્યારે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન નહીં કરું. હું તમને કહું છું મિત્રો, 130 કરોડ નાગરિકોના નાના નાના સંકલ્પ, દેશના 130 કરોડ નાગરિકે ભરેલું એક ડગલું દેશને 130 કરોડ ડગલા આગળ વધારે. અને આ નાના નાના સંકલ્પોનો સંપૂટ દેશને મહાન બનાવશે. આજે હું માણસા આવ્યો છું. માણસાની અંદર અનેક પ્રકારના લોકાર્પણના કાર્યક્રમો થયા છે, પરંતુ આજે લેંકાવાડામાં એનએસજીના એક કમાન્ડો સેન્ટરનું, રિજિયોનલ સેન્ટરનું અહીંયા પર ભૂમિપૂજન થયું છે. અને હું તમને કહું છું કે એનએસજી એ દેશને આતંકવાદી બોથી બચાવવા વાળી આપણી પ્રમુખ સંસ્થા છે. એનએસજીના 4 રિજિયોનલ ક્ષેત્ર સેન્ટર કાર્યરત હતા, મુંબઈ, ચેન્નઈ, હૈદરાબાદ, કલકત્તા, અને મને ખૂબ આનંદ છે કે આજે ગુજરાતમાં પણ કાર્યરત. ગુજરાત સીમાંત રાજ્ય છે, લાંબો દરિયા કિનારો, લાંબી ભૂમિ સીમા, પાકિસ્તાન જેવડા અરવિત્રા પડોશી જોડે આપણી મળી છે. આ રિજિયોનલ હબ જે લેકાવાડામાં 60 એકર ભૂમિમાં થવાનું, અને એના માટે 400 કરોડ રૂપિયા મોદી સાહેબે મંજૂર કર્યા છે, અને 30 મહિનામાં આ 400 કરોડ રૂપિયાની યોજના પૂરી થઈ જશે. અને હું કહું મિત્રો, લગભગ એનએસજીની સ્થાપનાથી અત્યાર સુધીમાં 100થી વધુ વિશેષ અભિયાનો ચલાવી એનએસજીએ સેંકડો આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી જનતાને બચાવવાનું કામ, ચાહે મુંબઈ પરનો હુમલો હોય, આવા અનેક વિધ હુમલાઓની અંદર એમને સુંદર કામ કર્યું છે. આપણે સૌ એકવાર એનએસજીના વીર જવાનો માટે તાલીઓના ગડગડાટથી આ લેંકાવાડાના હબનું, રિજિયોનલ હબનું સ્વાગત કરીએ. મિત્રો, આજે માણસાના અનેકવિધ વિકાસના કામોનું લોકાર્પણ થયું, પરંતુ મને સૌથી વધારે સંતોષ થયો હોય તો ચંદ્રાસર ને ચંદ્રાડાને ચંદ્ર આકારનું બનતું જોઈ આનંદ થયો. હું તો આ જ ગામમાં જન્મ્યો, આ જ ગામમાં મોટો થયો, અહીંયા જ પગે ચાલી બાલમંદિરથી માળી, આરબીએલડીથી માલી, રસિકલાલ પાર્ક સુધી રોજ જતા. મલાવ, માલણ અને ચંદ્રાડું આ ત્રણેય તળાવો હું તમને વિશ્વાસ આપીને જોઉં છું એવા વિકસિત થશે કે 100 વર્ષ પછી પણ માણસાનું સંભાવ. માણસાની આજુબાજુના 99 તળાવો આ સિવાયના વરસાદી પાણીથી ભરવાની આપણે વ્યવસ્થા કરી છે, એ સુંદર પર્યટનના સ્થળ બને, ગામની અને શહેરની સાંસ્કૃતિક ગતિવિધિઓનું કેન્દ્ર બને, બાળકો માટે માટીમાં રમવાનું જગ્યા બને, અને વડીલો માટે બેસીને યુવાનોને શીખ આપવાની જગ્યા બને એવા સુંદર તળાવોનું નિર્માણ થવાનું છે. માણસાથી ગાંધીનગરનો બાવળા સુધીનો 4 લેન રોડ પણ બનવાનો,
હું માણસામાં જન્મ્યો ને મોટો થયો ત્યારે અમદાવાદ જવું હોય તો ગાંધીનગર વાળો રોડ નતો, કલોલ થઈને ચાર ફાટક વાળા રોડ પર 2.5 કલાકે અમદાવાદ પહોંચતા હતા. હું તમને ગેરંટી આપું છું કે આ રોડ ચાલુ થઈ ગયા પછી ગમે એટલી ખટારા ગાડી લઈને નીકળજો, 15 મિનિટમાં ગાંધીનગર પહોંચી જશે અને 30 મિનિટમાં અમદાવાદ પહોંચી જશે. માણસાનો વિકાસ તમારા માટે જે આનંદનો વિષય છે, હું ભલે દિલ્હી રહેતો હું, મારા માટે પણ ખૂબ સંતોષ. આ ગામે મારા પૂર્વજોને ઘણું આપ્યું છે, આ ગામે મને પણ ઘણું આપ્યું છે. હું અનેક જગ્યાએ બોલ્યો છું, ફરી એકવાર માણસાવાળાની સામે બોલવા માંગુ છું કે માણસાની લાઇબ્રેરી ન હોત તો આજે મારું જીવન આવું ન હોત. એ લાઇબ્રેરીનો પણ પુનર્નિર્માણ કેટલાક યુવાનો કરી રહ્યા છે. મારી તમને સૌને વિનંતી છે, જુવાનિયાઓને લાઇબ્રેરીની સાથે જોડજો. કોઈ પણ દેશનું ભવિષ્ય કેટલા બાળકો સ્કૂલમાં જાય છે એનાથી નક્કી ના થાય, કોઈ પણ દેશનું ભવિષ્ય કેટલા યુવાનો લાઇબ્રેરીમાં જાય છે એનાથી નક્કી થતું. આ લાઇબ્રેરીનો તમે સૌ ઉપયોગ કરજો. જે એસે છેલ્લે કહ્યું કે લોકસભાની ચૂંટણી આવે છે, શું કરવાનું માણસાવાળા? મિત્રો, હમણાં આ અવિશ્વાસનો પ્રસ્તાવ લઈને આવ્યા યુપી વાળા, પણ મોદી સાહેબે જે ધુલાઈ કરી એમની, કે જવાબ આપવા પણ ઉભા ના રહ્યા, જવાબ આપવા ના ઉભા રહ્યા. અને આ યુપીએ એટલે કોંગ્રેસ એટલે 12 લાખ કરોડના ભ્રષ્ટાચાર કરવા વાળા નેતાઓનો સમૂહ છે. હમણાં નામ બદલી કાઢ્યું, બોલો બદલ્યું છે ને, પણ તમે યુપીએ થી જ બોલાવજો. કેમ, નામ ક્યારે બદલવું પડે? કોઈ પેઢી કાચી પડે, દેવારું કાઢે તો નામ બદલવું પડે કે ના બદલવું પડે? આમને 12 લાખ કરોડના ગોટાળા કર્યા, ભ્રષ્ટાચાર કર્યા, વોટ કોણ આપે? બોલો, આપે? એટલે નામ બદલી ના આવ્યા છે. એક કહેવત હતી, નહી બોટલ મેં પુરાની શરાબ, સાંભળી છે ને? પણ આમાં તો બોટલ એ જૂની છે ને શરાબ એ જૂની છે, એટલે છેતરાતા નહીં. મોદી સાહેબના નેતૃત્વમાં ફરી એકવાર દેશમાં પૂર્ણ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર. અને માણસાવાળાઓએ લીડ શારદાબેનને આપી હતી, એના કરતા મોટી લીડ સાથે આ વખતે આપણા સંસદ સભ્યને અહીંથી ત્યાં મોકલ્યા. મિત્રો, ખાસા ટાઈમ પછી માણસા આવ્યો, ખૂબ સારું લાગ્યું, ખૂબ લોકોને પણ મળ્યો. અને અહીંયા મારા બાની પુણ્ય સ્મૃતિમાં એક અન્નક્ષેત્ર ચાલુ કર્યું છે. હું તો ભગવાનને રોજ પ્રાર્થના કરું છું કોઈ અન્નક્ષેત્રમાં જવું ના પડે, પરંતુ એ સ્થિતિ જ્યારે આવશે ત્યારે આવશે. ત્યાં સુધી કોઈ ભૂખ્યો ના સૂવે એની ચિંતા જરૂર કરવી જોઈએ. મારી તમને સૌને વિનંતી છે કે જે નબળા હોય, જેની સ્થિતિ ના હોય, એ સૌને એ અન્નક્ષેત્ર બતાવજો. કોઈ વ્યક્તિ માણસા ગામમાં, કમસે કમ પૂરી દુનિયા તો હું ના સુધારી શકું, પરંતુ મારા ગામમાં સાંજના ખાધા વગર ના સુઈ જાય એની ચિંતા આપણે જરૂર કરીએ. અત્યારે આ કાર્યક્રમ પછી હું પણ ત્યાં ગરીબોની સાથે જ એ જ જગ્યાએ બેસીને જમવાનો છું. તમે સૌએ માણસાના નગરજનો તક રેખે હંમેશા ભારતીય જનતા પાર્ટીને સાથ આપ્યો છે. છેલ્લી 2 ટર્મથી ધારાસભામાં ભૂલ કરતા હતા, આ વખતે ભૂલ સુધારી છે, જેએસને જીતાડ્યા છે. અને જેએસ એવા ચીપકું માણસ છે કે રોજ અવારે ફોન કરીને, સાહેબ આ નથી થયું, આ નથી થયું, આ નથી થયું. પણ જેએસ, તમે ચિંતા ના કરતા, કંટાળતા નહીં, પાછળ પડેલા રહેજો, તમારા જેટલી જ જવાબદારી મારી પણ છે. તો મિત્રો, તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. આ હોલ, આ સભાગાર એટલો જ મેન્ટેન
જેટલો પહેલા દિવસે હું ઉદઘાટન કરી ગયો હતો એ જોઈ હૃદયમાં ખરેખર ખૂબ આનંદ થયો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. ખૂબ ખૂબ આભાર શ્રીમાન અમિતભાઈ શાહ, આપના પ્રેરણાદાયી પ્રવચન માટે અમારા ખૌના માર્ગદર્શન બની રહેશે. અને હવે મેરી માટી મેરા દેશ અંતર્ગત પંચપ્રણ પ્રતિજ્ઞા આપણે સૌ લઈએ છીએ. મંચસ્થ મહાનુભાવો